હેલો ફ્રેન્ડ્સ, હું છું મિતા અને આજે આપણે એક સ્ટાર્ટર રેસીપી પાપડ કોર્ન વિથ સલાડ બનાવી રહ્યા છીએ. વિવિધ જાતના સલાડથી ભરેલા આ પાપડ કોર્ન તમે કોઈ પણ ડીશ સાથે મહેમાનોને સર્વ કરી શકો છો. એકદમ યુનિક લાગશે અને ટેસ્ટમાં પણ તે ખૂબ જ સરસ લાગે છે. સૌથી પહેલાં આપણે પાપડ કોર્નમાં ભરવા માટેના બધા વેજીટેબલ્સને કાપીને તૈયાર કરી લઈએ. અહીં મેં એક ડુંગળી લીધી છે. ડુંગળીને આપણે એકદમ બારીક એટલે કે એકદમ ઝીણી સમારી લઈશું. કોર્નમાં ભરવા માટેના વેજીટેબલ્સ જેટલા ઝીણા બારીક સમારશો એટલા જ એ વધારે ટેસ્ટી લાગશે. તો આ રીતે ડુંગળીને મેં એકદમ બારીક સમારી લીધી છે અને હવે આપણે ખીરા કાકડી સમારી લઈએ. ખીરા કાકડીની બદલે તમે સાદી પાતળી કાકડી આવે છે તે પણ લઈ શકો છો. આ રીતે ઊભા ને આડા કાપા મૂકી અને એકદમ ઝીણી સમારી લેવાની છે. કાકડીને કાપતા પહેલાં ચાખી જોવાની, ઘણીવાર એ કડવી પણ નીકળતી હોય છે. તો ડુંગળી અને કાકડી કાપી લીધા પછી હવે આપણે ટામેટું પણ કાપી લઈએ. અહીં મેં એક મીડિયમ સાઇઝનું ટામેટું લીધું છે. ટામેટું થોડું કડક હોય તેવું લેવાનું. તેમાંથી પાણીવાળો ભાગ અને બિયા બંને દૂર કરી તેને પણ આપણે એકદમ ઝીણું સમારી લઈએ. તો પાપડ કોર્નમાં ભરવા માટે ડુંગળી, કાકડી અને ટામેટાં ત્રણેય વસ્તુને આપણે એકદમ ઝીણી સમારીને તૈયાર કરી લીધી છે. સાથે આપણે લઈશું 2 ટેબલસ્પૂન જેટલા ફૂલેલા દાડમના દાણા, 2 ટેબલસ્પૂન જેટલા બાફેલા મકાઈના દાણા અને 2 ટેબલસ્પૂન જેટલા કેપ્સિકમ મેં ઝીણા સમારીને લીધા છે. સાથે 2 ટેબલસ્પૂન જેટલા તળેલા સિંગદાણા લીધા છે. ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે, જરૂરથી ટ્રાય કરજો. રોટલી કરવા માટે જે લોટી વાપરીએ છીએ તેને મેં ગરમ કરવા મૂકી દીધી છે અને અડદના પાપડને આ રીતે ફોલ્ડ કરી એના 2 ભાગ કરીશું અને એમાંથી આપણે પાપડ કોર્ન તૈયાર કરીશું. પાપડને શેકતા પહેલાં તેની બંને બાજુ તેલથી ગ્રીસ કરી લઈએ. અહીં તમે તેલ ગ્રીસ કર્યા વગર પણ પાપડ શેકીને તેના કોર્ન બનાવી શકો છો, પણ એમાં શું થશે કે એ બહુ જલ્દી સોગી થઈ જશે, હવાઈ જશે. આ રીતે તેલ ગ્રીસ કર્યા પછી પાપડને શેકશો તો લાંબા સમય સુધી તે ક્રિસ્પી રહે છે. આ રીતે પાપડને શેકી લીધા પછી ગરમ હોય ત્યારે જ ફોલ્ડ કરીને કોર્નનો શેપ આપી દઈશું. અને આ રીતે શેપ આપી દીધા પછી પાપડ ઠંડો પડે ત્યાં સુધી થોડીક વાર માટે તેને પકડી રાખવાનું છે, જેથી ફોલ્ડ કર્યા પછી ખુલી ના જાય અને ખૂબ જ ઝડપથી ઠંડો પણ પડી જાય છે. જુઓ, કોર્ન શેપનો પાપડ તૈયાર થઈ ગયો અને આ જ રીતે આપણે બધા જ પાપડ કોર્ન તૈયાર કરી લઈએ. તો અહીં આપણે પાપડને આ રીતે શેકી અને ગરમ હોય ત્યારે જ ફોલ્ડ કરવાનું છે. તો તમે આ રીતે ચીપિયાની મદદ લઈને પણ ફોલ્ડ કરી શકો છો અને આ રીતે ચીપિયાથી દબાઈને થોડીક વાર પકડી રાખો. બહુ વાર નથી લાગતી, લગભગ 15 સેકન્ડમાં પાપડ ઠંડો પડી જાય છે અને કોર્ન શેપમાં આવી જાય છે. ઘરે કોઈ ગેસ્ટ ડિનર પર આવે તો આપણે પાપડ તળીને કે શેકીને સર્વ કરતા હોઈએ છીએ, સાથે સલાડ પણ સર્વ કરતા હોઈએ છીએ. તો એની બદલે સલાડ અને પાપડ એ બંનેને કોમ્બિનેશન કરી અને આ રીતે પાપડ કોર્ન સલાડ બનાવશો તો ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગશે અને મહેમાનોને પણ કંઈક નવું લાગશે અને ખૂબ જ ઝડપથી તૈયાર પણ થઈ જાય છે. જો તમારે કોર્ન ના બનાવવા હોય તો આ રીતે સાદા પાપડને શેકી અને એની પર પણ સલાડ ડેકોરેશન કરી અને મસાલા પાપડ બનાવી શકો છો. તો આપણે એક એવો પણ મસાલા પાપડ બનાવીશું. સર્વ કરવાના હોય એના 4-5 કલાક પહેલાં કે પછી આગલા દિવસે પણ આ રીતે બધા જ પાપડ કોર્ન બનાવી તમે તેને એરટાઇટ ડબ્બામાં પેક કરીને રાખો અને પછી જ્યારે સર્વ કરવાના હોય ત્યારે તેમાં સલાડ ભરીને સર્વ કરો. ખૂબ જ ઇઝી રહેશે. તો અહીંયા મેં બધા જ પાપડના કોર્ન બનાવીને તૈયાર કરી લીધા છે. તમે કોઈ પણ સાઇઝના પાપડ લઈને તેના કોર્ન બનાવી શકો છો. આપણા બધા જ પાપડ કોર્ન બનીને તૈયાર છે. આપણે તેમાં સલાડ ભરીએ. સૌથી પહેલાં એક બાઉલમાં 1 ટીસ્પૂન ઓનિયન લઈએ, સાથે 1 ટીસ્પૂન જેટલા બોઇલ કોર્ન, 1 ટીસ્પૂન જેટલા ઝીણા સમારેલા કેપ્સિકમ લઈએ, સાથે થોડા ટામેટાં લઈએ
અને ઉપર થોડો ચાટ મસાલો સ્પ્રિંકલ કરીએ. અડદના પાપડ થોડા સોલ્ટી જ હોય છે અને તેમાં મરી મસાલા પણ મિક્સ કરેલા હોય છે, એટલે ચાટ મસાલા સિવાય આપણે બીજું કશું જ મિક્સ નથી કરવાનું. હવે આ સલાડને આપણે પાપડ કોનમાં ભરી લઈએ. પાપડમાં સલાડનું આ કોમ્બિનેશન ખૂબ જ સરસ લાગે છે અને આ બધા જ વેજીટેબલ્સ આપણા ઘરમાં અવેલેબલ જ હોય છે. ઉપર થોડી ફ્રેશ કોથમીરથી તેને ગાર્નિશ કરો અને તરત જ સર્વ કરો. ટેસ્ટમાં તે ખૂબ જ સરસ લાગે છે. હવે આપણે એક બીજા ટેસ્ટવાળો પાપડ કોર્ન તૈયાર કરીએ. બાઉલમાં 1 ટેબલસ્પૂન જેટલા દાડમના દાણા લઈએ. તેમાં 1 ટેબલસ્પૂન જેટલી તળેલી શીંગ એડ કરીએ. થોડી બાફેલી મકાઈ અને કાકડી એડ કરી પછી એની પર ચાટ મસાલો સ્પ્રિંકલ કરી લઈએ અને બધું મિક્સ કરી લઈએ. આ એકદમ ક્રન્ચી પાપડ કોર્ન તૈયાર થશે. તળેલા શિંગદાણા અને દાડમના ટેસ્ટવાળો આ પાપડ કોર્ન ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. જરૂરથી ટ્રાય કરજો. હવે આપણે ડ્રાય ભેળ ખાતા હોય છે એવા ટેસ્ટવાળો પાપડ કોર્ન તૈયાર કરીએ. તો ટામેટાં, સેવ, ડુંગળી એની પર ચાટ મસાલો નાખો અને થોડી કોથમીર સ્પ્રિંકલ કરી લો. આ કોમ્બિનેશનવાળું પણ પાપડ કોર્ન બનાવી શકાય છે. આમાં તમે મસાલા બુંદી પણ એડ કરી શકો છો. તો સલાડનું તમને જે કોમ્બિનેશન પસંદ હોય એ તૈયાર કરી અને તમે પાપડ કોર્ન બનાવી શકો છો. હવે એક નાના બાળકોને ભાવે તેવો ચીઝ ફ્લેવરવાળો પાપડ કોર્ન પણ તૈયાર કરીએ. તો એમાં બધા જ વેજીટેબલ મિક્સ કરી અને તેમાં ચાટ મસાલો સ્પ્રિંકલ કરી અને આ રીતે પાપડમાં ભરી લેવાનું. અને પછી તેની પર ચીઝ પાથરી દો. તો બાળકોને આ ચીઝવાળું પાપડ કોર્ન ખૂબ જ ભાવશે. એ બાને બધા જ વેજીટેબલ્સ ખાતા શીખશે. સાથે એક સિમ્પલ મસાલા પાપડ પણ બનાવી લઈએ. તો આપણે જે પાપડ શેકીને રાખ્યો હતો એની પર બધા જ વેજીટેબલ્સ આ રીતે પાથરી દો. પાપડ પર બધા જ વેજીટેબલ્સ સરસ રીતે પાથરીને સ્પ્રેડ કરી લેવાના. તેની પર ટેસ્ટ મુજબ ચાટ મસાલો સ્પ્રિંકલ કરીએ અને પછી થોડા ચીઝ અને કોથમીરથી તેને ગાર્નિશ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, આ રીતે પાપડ અને સલાડનું કોમ્બિનેશન કરીને સરસ પાપડ કોર્ન સલાડ બનાવી શકાય છે. તમે પણ જરૂરથી ટ્રાય કરજો અને તમારા અનુભવ કેવા રહ્યા તે નીચે આપેલા કમેન્ટ સેક્શનમાં મારી સાથે જરૂરથી શેર કરજો. ફરી ચોક્કસ મળીશું એક નવી જ રેસીપી સાથે. થેન્ક યુ.